મળે કે કઈ કલમ મુજબ આને પકડવા નિર્દોષ છૂટી જાય. તમે ભૂલ કરી, તમારા પૈસા તમે મૂક્યા, અમે શું કરીએ? સરકાર હાથ જોડીને ઉભી રહે, કોઈને કઈ ન છું. અને હજી આ ધંધો હાલે છે, ફાલેલો ફૂલેલો બરોબર હાલે છે. હજી 2-5 દળ જાશે, આવા કોને ખબર છે શું થશે. પણ આને કહેવાય તાતરવું, તરવું, તાતરવું, તસ્કરવું, ચોરી કરવી. એની નિશાળ ન હોય. નાનપણમાં લગવો સોરી આવે, માં એને વઢે નહીં. છોકરો કદાચ કોકનો ભમોડો ઉપાડી આવે, બાપ એને મારે નહીં. પછી ધીરે ધીરે મોટો થાય, કોકની સાયકલ, કોકનું હીરો હોન્ડા મારુતિ, પછી તો કોકની મેળિયું ફાડે, ધીરે ધીરે બેંક તોડે, પછી એનો કોઈ જામીન ન થાય. નિશાળ ન મળે આની કોઈ. તરવું, તાતરવું, તસ્કરવું, નાડી નાડીનું નિદાન કરનારા કેટલાય વૈદો છે. એ નાડી નિદાન કર્યા પછી શરીરમાં 49 પ્રકારના વાયુમાંથી 4 વાયુ ખસી ગયો. વાત પિત્ત ને કફમાંથી શું જોઈએ છે, અને ઈ ઔષધિ નક્ષત્ર પ્રમાણે નોતરીને લઈ આવે, નક્ષત્ર પ્રમાણે કૂટે, અને નક્ષત્ર પ્રમાણે દર્દીને એનું અનુપાન કરાવે. 10 મિનિટમાં દર્દી હાજો થઈ જાય. આને વૈદ કહેવાય. અત્યારના ડોક્ટરની ટીકા નથી કરતો, પણ દર્દ જોવામાં 2 મહિના વ્યા જાય કે દર્દી મરી ગયો હોય. નાડીને વળી ન્યાય, ન્યાયાસન પર બેઠેલો ન્યાયાધીશ, એનો પગાર સૌથી ઓછો હોય. હા, ઘણી વાર આપણને એમ થાય શીવડાના સોરને ફાંસીની સજા કરે છે, ખૂન કરનારા નિર્દોષ છૂટે છે, કાયદો ત્યાં વ્યો, કાયદાની દેવી આંધળી છે. આવું કાંઈ નથી. પણ મારા અને તમારા અનેક જન્મોના જે કર્મો છે એ પ્રમાણે ન્યાયાધીશ એ વખતે સજા આપતો હોય. હા, ગયા અવતારમાં સટકી ગયા હોય, ક્યાંક એના આગલા અવતારમાં ક્યાંક આમ થઈ ગયું હોય, એની સજા આપે છે. આ વખતની નહીં, આ વખતની તો હજી થાય છે નિરાંતે. નાડીને વળી જાય, રાગ પાક અને પારછું, કંઠ છે, અવાજ છે, પોતાનો છે. કોઈ પણ કલાકાર એક જ ભજન હોય, એક જ લોકગીત, ગીત હોય, છંદ લડાવી લડાવીને ગાય. સુરની તાકાત, તાલની તાકાત, શબ્દોની તાકાત, એની પાસે વ્યાકરણની સમજણ, અને એ રીતે એને જયારે મૂલવીને ગાય ત્યારે એની વાત વધારે રૂડી લાગે. રાગ પાક, પાક એટલે રસોઈ, પાક એટલે પાઘડી, બે થાય. આમ તો પાઘડી બાંધનાર છે એ ની નીચે બાંધે. પાક એટલે રસોઈ, માતાઓ બહેનો રસોઈ કરતી હોય, મુઠ્ઠી ભરીને મસાલા નાખી દે. આપણને એમ થાય દાળ ખારી થઈ જશે, શાક તીખું થશે. આવું કાંઈ ન થાય. જયારે જમવા બેસો ત્યારે બધું હોળે હોળ હોય. તમને એમ થાય કાંડા કરડી જાય એવી રસોઈ બને. આજે બગડાટી બોલાવી દીધી હતી, હાઈ ક્લાસ ઊંધું ગુંજ્યું, જબરદસ્ત મરસા ભરેલા, બીજા બીજા પોથા કાઢ નાખ્યા છે. પણ ઈ રસોઈ આ સારી શું કામ બને છે? માતાઓ બહેનોથી ગમે એમ કોઈ માપ નથી તોય એમાં એનો ભાવ છે, ભાવથી કરે છે. હા, અનબોધન બનાવે ભાવથી, ચાખે નહીં ચડતું કદી. આ સ્વજનમાં ઈશ્કે હરાકે ભલું સૌનું ભાકતી. અને જમતા પતિ પ્રેમે કરી એને વીજળો ડોળે વાલતી. એ વિનાશી એવી આપદે સદગુણ વાળી, આ સુંદરી સદગુણ વાળી સુંદરી. રાગ પાક અને પારચું પરીક્ષા કરવી. આપ બધા અમારા માસ્ટર છો, અમે વિદ્યાર્થી છીએ. રોજ પરીક્ષા આપવાની, રોજ રાત પડે ને 100 માર્કનું પેપર લખવાનું હોય છે. એક દી 98 માર્ક મળે એટલે બીજે દી કહી દે બાબુભાઈ રાણપુર ઓલા બાબા આનંદ ન લાવતા, આવે પહેલા જેવું નથી રહ્યું. આજ પણ હોય 100 માર્ક મળે એ આશા સાથે ગણપતિના ભજનથી શરૂઆત કરશે અમારા બટુક વ્યાસ. એને એકવાર તાળીઓથી વધાવી લ્યો. અને આજના તમામ કાર્યક્રમના દોરનું સંચાલન માટે ગોપાળભાઈને હું વિનંતી કરીશ કે અહીંયા બેસે, સંચાલન કરે, એમને હુકમ કરશે એમ અમે કરશું. ગોપાલભાઈને બેસવાની વિનંતી.
विघ्न न आवे पास। नमः तस्यै नमः तस्यै नमः तस्यै नमः। नमः तस्यै नमः तस्यै नमः तस्यै नमः। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमः तस्यै नमः तस्यै नमः तस्यै क्यारे प्रगटे राग कल्याण कल्याण राग की जय हो जय हो जय हो कल्याण प्रगटे राग कल्याण। सामने आवत रे
છે સગર રાજાના કુળમાં ભગીરથ નામના રાજા થઈ ગયા કે જેઓ ગંગાજીને પૃથ્વી ઉપર લાવવા માટે જેમને 18 વર્ષ સુધી તપ કર્યું અને ગંગાજી પ્રસન્ન થયા અને ભગીરથ રાજાને કહ્યું કે હું પૃથ્વી ઉપર આવવા તૈયાર છું પણ મારી ધારા કોઈ ઝીલવા મારું છે ભગીરથ રાજાએ આવી વિષ્ણુ પરમાત્માને વાત કરી ભગવાન કે ભાઈ મારું કામ નહીં આપણે બ્રહ્માજીની પાસે જાય બ્રહ્માજી કે મારું કામ નહીં મારું તો ઉન્નતિ કરવાનું કામ છે ભગવાન ભોળાનાથની પાસે જાય શિવજી મહારાજની પાસે આવ્યા આવી વાત કરી કે ગંગાજી પૃથ્વી પર આવવા તૈયાર છે પણ એની ધારા છીનવા વાળું કોઈ નથી ભોળીઓ નામ કે જાણ કહી દો કે એની ધારા ઊંચી ગંગાજીને આવીને વાત કરી કે તમારી ધારા છીનવા તૈયાર છે તો કે કોણ ગંગાજીને એટલો અભિમાન હતો કે પૃથ્વી ઉપર તો કોઈ ભારતી નથી કે મારી ધારા કોઈ છીલે ભગીરથ રાજાએ કહ્યું કે તમારી ધારા છીનવા તૈયાર છે કે કોણ કે ભોળિયોનાથ ગંગાજી કહેવા માંડ્યા કે ભાવ એના મનમાં સમજે છે શું મને જેવી તેવી નદી સમજે છે હવે તેને પાતાળમાં લઈ જાવ તો જ મારું નામ ગંગા આકાશમાંથી અભિમાનથી આવે છે અને એઠે આવ્યા પછી એની દશા કેવી થાય છે એ આ ભજનમાં સમજાયું
ભલે આખી ગંગાને લઈ ગયા પણ થોડા ગંગાજી આપણો હાથ ભગીરથ રાજાની વિનતી સુણીને પાયું બીજું રે પાણી એક બીજું પાણી આપ્યો પણ ચમત્કાર કેવો થયો અને સરસ્વતી જેને ત્રિવેણી સંગમ કહેવામાં આવે પણ કવિ એમ કે ગંગાજીનો એવો પ્રભાવ છે કે મારા જીવતાજી ગંગાજી નો